હવારનું પાણી આવ્યું ઈ પાણી ભરે આ વારવું પડે મેં છે ને આગળ ઢોકરા વારે ઓનિલ પણ કોઈ દી નોકીસ કે ભલે ગમે ઢોકરા આ સાઈડ છે ને મારાથી બી હાચતા જો આઈ દેખાય માં અનિલ 2 ઢોકરા ખાઈ ગઈ તાતું આવ્યું હે તું આઈ ગયો ક્રીમ જો ને બેઠો સીતારામ જય વજરાજ કી હે બધા મજામાં અમે આવ્યા બોખીરા કે હા મારા બાપા છે ને ઘડીક વાર કા બોલું ખબર નહીં અમે છે ને પાણી આવ્યું ને હવારનું પાણી આવ્યું ઈ પાણી ભરે આ વારવું પડે પછી આમાં આ ઝાડવામાં જાય કુંડો ભરવો પડે પછી અમારે છે ને ઉપર ટાંકો કે નથી નાવાના ને બધા પાણી કુંડામાંથી ચાલતા હોય એટલે હવારના બિસાડે એમની પાણી ભરે મારી માને જ ભરતી અરે એની કામ હોય ને રાંધું ગાય ડોવી ઈ બધું હોય એટલે ઈ ભરતી હતી ગોદડી છે બાકી કરો ને એ તો હાલે અમાર બે હું લે અમાર એટલે ખાટલો કઈ તારો કે નામ મેરું જ બેઠો હોય બાપાણી કઈ નામ કે લખેલ તું મારો ખાટલો ના પ્રાઇવેટ છે કોણ પ્રાઇવેટ ઢોલિયો ખાટલો બે પ્રાઇવેટ કરી દીધા ઇન્ડોર મારો રાઈટી ઘરમાં દીનો હાથી વાત છે બુકિંગ કરી લીધા ખાટલો આ બુકિંગ દીના આ કરી લીધો રાઈટી કાલ થઈનો ન કરવો ન દેની દેલે હે કામ કે નીચે ક્યું કે નાઈલેન્ડ કરે લે ખાસી વાત છે જઈ કાના હલો જો આમાં એવું પીરા ફૂલ આવે આમાં પાણી વાયરું જવાય નહીં ખૂટે ખબર છે હા નો જવાય આ ઈ રિંગ આ જાય અખીરી આ રહ્યું બસ એક આ રહ્યું આ મોટા બધા હે જો દેખાય એ મોટા ખાતર નાખ્યું ને ખાતર નાખ્યું પછી આવે ને ખાતર સારું છે બહુ બીજે આજ પાણી વાળે ને તો તારે ખાતર હા કાલે છાટે દેવાય આજ પાણી વાળ્યું હોય ને તો પાછું મારી મીંદડી હે ને કેટલો ટાઈમ પછી આવી હમણાં નથી આવતી હું આવી ને તેમાં મીની આવી જો એન બિચારીને કે થયું હો લાગ્યું લાગે એને હે ને જો આ સાઈડ હે ને મારાથી બી હાચતા જો અહીં દેખાય માં અહીં દેખાય જો આ કઈ વિખેલ છે જો દેખાય જો ને દેખાય આ રહ્યો જો ને દુખે ને ને તોડવા દેતી દેખાય વિખું કોઈ કે ક્રીમ બુ આની કઈ કે વિખી માં જો આ હે નોખ નો બેહે ગો જો હાવ જો લોઈ જેવું હે જો આ વિખલ હે કે હે ક્રીમ કે તો ભૂહિયા બિસાડીને તારતા તું આવી તું કઈ જાતી ન હોય તો તું ના પાડી અમે રે ગઈ તા ખરી ઈમાં જ આવી હાય નકર નોત આવતી હમણાં હોય ને હજી 3 એટલી જ આવી એટલી જ તું આવી આજ હજી આવી છે 3 વેટકી દૂધની પેન ગઈ હા નો વા જાતી ન હોય તો રોગે આવે પીવા હા રેતી હોય તો પછી વઈ જાય પછી વારે વઈ જાય પાછી અરે વઈ જવાય ની માં હો થોડી કોક વીખે જો તો બિસાડીને હાવ કે ભૂખ્યું આ નો ને હા ક્રીમ લગાડી દેવાય ક્રીમ લગાડી દેવાય તો એને એ ખંજવારી અંતી બહુ મજા આવે એને ગમે આગળ મી તેડે ને ઇન્ડોરે બેહન તી ઇન્ડોરે ફેર છડે હિસકે ને એટલે એ મને ખબર પડે કે એ આઈ હોય ને તો આપણે પાસે રીએ ને ઇન્ડોરે બેહન ને એવી ભાગે ને અમારે કરવા ઢોકરા હા તે મારી મમ્મી છે ને કાથરેટ વિશે મેથી વાળા ઢોકરા એટલે આ આવી ને તી કાલે આની છે ને ઘડીક વાર રમાડલા પછી વારે ઢોકરાની તૈયારી કરીએ થામમાં હું કરી હો આગળ ઢોકરા હું કરે નાખા ઢોકરા કરે ખાઈ વગાડે ને પછી વરે નિરાઈ દે ઓલું કરી આમ વાસડા પાસે જાય હાલ ને આપણે વાસડા પાસે જાય આને લે જાવ વાસકા પાસે જો એ તો જોવે એને અનિલ હે એમ જોવે એ તો વિચિત્ર પ્રકાર પ્રાણી બીતું ને એ બે ગઈ બીએ ભાગે ગઈ જો આપણે આ હે ને અનિલ અને બિચારાને હે ને જો મજા નહોતી મી હે ને પેલા રોકાવા આવીને તારે જ અમાર ગાય વ્યાણી હતી તાર મેં કીધું તું કે અમાર વાસણાને થોડીક મજા નહોતી એટલે વજામાં કામ હતું ખબર આમ ગાય છાંટતી હોય ને એટલે ધાવે ને ગાય એટલે સાવે સાટે સાટે ને એની પછી હાવ ત્યાં ખત પડગો હતો ખત પડગો ને એટલે પછી ત્યાં ઝીણા જીવડા પડ્યા એટલે પછી હું રોતી હતી તે મેં તમને બધાની બ્લોગમાં નહોતું કીધું એને માટે સોરી પછી દવા લીધી તમારા વાસણે સારું થયું મને છે ને કોકની કંઈક થાય ને પ્રાણીને એટલે મને જરાય ન ગમે મીંદડીની હોય કે અથવા પછી મારા વાસણાની હોય પછી અમે છે ને ફુવારો મૂક્યો હતો ફુવારો મૂક્યો ને એ તા જો ઓગાર વારે ફુવારો મૂક્યો ને તે ફુવારો થયા ને એને તરત સારું થયું હું મીની વિખોડ્યા તે આંગળે આવી તો કઈ દૂધ મૂક્યું પછી ક્રીમ પૂછ્યું આ જો અનિલ હા જો હું દેખાતો નહીં હોય રામ રામ સીતારામ બધાય દઈ રન કે આ એટલે માસડો હે ને હેઠો ને તો ઓડે જા મોડું દેખાડ્યું કે મોડું મ્યા અનિલ મીંદડી જો એની જો અનિલ આ ભર્યો વિખોડ્યો દેખાય ને અડવા નથી દેતી
એને હાથ દુખે જો ને ક્રીમ લગાડી જોઈ દીધી બસ. દુખે બિસાડી દુખે. એટલે દુખે તો નહીં બોલે તો ન હો ગઈ પણ બિસાડી એમ કહે છે ને એ તમને પણ બોલે હકતા હોત તો તમે પણ તો કે હગો ગઈ તો કે હગો તમને જોઈએ મારા હાંભી ડોરા કાઢે મારા હાંભી પણ એના દુખે થી દુખે એટલે જો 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 તો બોલે બિસાડી જો એ દુખે ને ક્રીમ લઈને આની ગાંઠી તો ભૂહીએ હમણાં હે ને અંદર હોય ને તો ભૂહીએ. નકર બોલે ઓછું જો એને કર જો હા એને દુખે ને આ નો ડાયો હે બિસાડે દુખે ને હા હા હાલ હું કામ કર લાવું તારા દૂધ લેવા આગળ એ પાછી જો ને હે? એની ખબર પડે કે મારે ક્રીમ ભૂલું છે હું ક્રીમ લઈને આવીને તતી દેખે ઓલી સાઈડ હે ને પણ આ સાઈડ હે આ એટલે વખતે? ત્યાં ઓતરી હોતી જો એને આ ખબર સાઈડ હે ત્યાં એક વાર હું હે એની ખબર પડે છે મોઢું પકડવું ના જોઈએ એ પગ ન વપડાવ મારો જીવ ભરે મોઢું પકડવું જોઈએ અહીં ગોથું મરવા દે ભાઈ ઓલી સાઈડ હે હા બસ હા હે આ લ્યો આ હે પણ મારી મન લીખોડિયા મારી છે તો ધીરેકથી લગાડજો જરા હા હે એને પેલા હાથમાં લઈ લે હું હાથમાં ન લા મણી કરી દે આવી ને બાપા મને હાથમાં લે હા બેસ જા જો એને ખબર પડે કે ભાઈ ગો લે કાઈ એવી નહીં પકડવા દે પકડ ને આનેલ તું એ ઘડીકમાં નહીં આવે હાથમાં એવું. ઈ તો આ પડી દૂધ પીવાય એને ભૂલવા દે થોડી આગળ દૂધ પીવા આવી છે થોડું ભૂલે જવા દે દૂધ પીવા આવે ને તાર કઈ હું એની અટાણ યાદ હોય એટલે નહીં ખડ ખાઈ લે એને હેન ખબર પડે ગઈ ખોડતા ખાય મીંદડા થોડીક વાર ખબર ભૂલે પડે ગઈ. ભૂલે જવા દે હાથમાં દેખે કે પાસે થી એટલે ખબર પડે ગઈ અહીં આંતરી ભલે ને ભાઈ હા પછી ફોરહા ભાઈ ને હાથ ફેરવા આવી પછી ભૂખાય ને. નકર ઈ બટકો ભલી ને આ દુખતું હોય પશુનું ડોક્ટર હો ને નકર અહીં તો બિસાડી નહીં નથી બોલતી નકર મીંદડું ઢોર કઈ પણ હોય તમારે મારા ડોક્ટર હે કઈ પણ કામ હોય તો તમારે મારી મમ્મીને કહેવાનું હું મધ કેવું હોય જોયું કેવડું હોય મધ મારા જેવડું છે હે મારા જેવડું છે મ્યાઉ મધ હે મોટું બહુ મોટું માં ઉઈડ છે તો પાણોક માર્યો મીની મીની ઈ ખોડિયા ત્યાં તો કાંડર હતી જો જોઈ માથી ચેટી ચેટી ભાગે એવી પકડવા નહીં દે ઘડીકમાં માર હાંભુ જો માં કા હા હા ઈ નહીં કરવાનું મારે મીંદડી નહીં કહેવાનું એ મીની આ પાણી આવે જો જો આ પાણી આવે એ ખડ ખાય હા હે હજે પાણી ચાલુ છે હું પાણી પીએલા આ મીંદડી ઉડાડે ના એ ના નવરા ટાઈટ લાગે નતા? નો કરાય પાકે બિસાડે ઓય નકો નવરો ના ખાઓ થલની ના ના ઓય તો આ ક્રીમ બૂહો નહીં કોક દમ પકડે બૂહવા દે તો એને દુખે ને નથી પકડવા દેતું હા એ બરતું હોય બિસાડે બરે એ માં ખડ ખાઈ જોઈએ તને એ ખડ ખાય હા નરમોન ભરાઈ ગયું કાના હતા રાણી કોઈ મારી મીંદડી સારું થઈ જાય હા શું કા બાબા મીંદડી છે ને કે આખો ધોરું ધોરું લાઇટકું ન હોય એ દેખાય ગયું એવું લાગ્યું અડિયા જ નહીં હતા તો મારા હાંભી થાય મારા હાંભી કોઈ દી નથી થઈ આજ આજ પહેલી થઈ વાર નહીં? મારા હાંભી થઈ દુખે ને તે મારા હાંભી થાય આ હાથ ફેરવો તો તને વડકો ભરો વડકો ભરેલે હમણાં રખડે હોય સાચી વાત છે બહુ રખડે સાંજે આવે તો આવે કઈ નેતા આવતી દૂધ પીવા આપણે લેવા તાર કેમ ઝીણું કોક બસલું હતું હા હા ના ના કરો નહીં મને બહુ ગમતું અસલનું બસલું હતું હું આઈ નહીં હે ને સેટ વા ઘૂસડીએ થી એને આઈ નહીં ઓઢણી બેહાડે આવીને આ સુધી હલ્યું નહીં વિચારલા કરો કેવું મીંદડું હોજ્યું કહેવાય નકર મીંદડા દે મોંડા મીંદડા બેહે પણ એ બિસાડીને માન મરે ગઈ છે ને હા એટલે એકલું રખડતું રોડ ઉપર એટલે મને ફારું હતી કે જો રોડ ઉપર આવી જાય ને તો પીલાઈ જાય એટલે પછી અમે લેતા આવ્યા એક વાર જોઈને બીજી વાર મેં રોડ ઉપર જોઈને મેં લેતું લેતા જઈ પછી હાસવાન તમારે માન્યું હતું એટલે મેં પૂછ્યું નહોતું એમની લેતી આવી સાચી વાત હતી કે એની મીંદડા ગમે ને અમારી એક મીંદડી હતી ને પહેલા હવે સ્ટાર્ટિંગમાં મીંદડી હતી અમારે હગાઈ થઈ ને એની આ રીતે મજા નહોતી એને એક મીંદડો હતો ને મોટો એની વીખી હતી એટલે અનિલનો બર્થડે હતો ને અનિલ આવ્યો ને હું એની ક્રીમ ને ભૂંગતી હતી સેવા ખૂબ સેવા કરી પણ એ જીવી જોવું હોય તો નહીં એ જતો કાન ઉબડા કરે હતી કાં જોવે ખૂબ સેવા કરી પણ એ મીંદડી જીવી નહીં કાંઈમાં
ઓલી એક પેલા મીંદડી હતી મરે ગઈ પછી હે ને તે દુ નમણે ઓલું થયું હતું કે અમારે મીંદડા પારવાની નથી અમારે કૂતરાને તો માઈક નથી પછી મીંદડા એવું કે પારવાની નથી મને પહેલેથી મીંદડા બહુ ગમે પછી તોય આ લેવા અમે હું કા રોડ ઉપર પડે ને મરી જાય નહીં કરતા લેવીએ તો પાણી પીતા આવડે એમ ના એની મુકતા ભૂલે ગઈ પકડેલા બાપા તો આ રહ્યું ક્રીમ છે હું લેન ફેરા ક્રીમ ક્રીમ તમે હતાડી દીધું ક્રીમ પેલા હાથમાં કાઢી લે એવું જોતું હોય તો તારે એ નહીં પકડવા દે નહીં પકડવા દે બાપુ ખબર પડે ગઈ એને ખબર પડે ગઈ પાછું એને દુખે ઓલી ઓલી કરે છે યાર સાચી વાત છે કૂતરાને બિસાડાના હાથમાં આવે ગયું હે બિસાડું ને તાર બાપા અહીં ક્યાં કે આવું થાય ને તો જાતા ભૂલે જાય બરાબર એ સાચી વાત છે જાય નહીં હા કેટલું સુરક્ષિત હોય બેઠું રહ્યા તો તાર આ ખાવા દઈએ દૂધ દઈએ એની પડીકા લેવા દઈએ એના હાટું સ્પેશિયલ વેફર ને ફાફડી ગાંઠી એના હાટું લેવી આમ પણ તો એને આ રહેવું ને કામ વાંધો આવતો હોય બહાર નહીં કરવું હોય ને કઈક તા ને પાછળ છોકરું નાનું હોય ને એને તેડે ને તો એના પાસે વહી જાય એવી છે હા ક્રીમ લગાડી દીધું હા જો આ બેહે આ ક્રીમ તો શીકાય ને જ જતી આજે સાબુ જ ધોવે ખાતી જાય શીખાય તો આ હા જ્યાદા ઢોયરું હતી બધું મિક્સ કરી નાખ્યું બસ તો શું હતું મસાલી તો શું હતું મેં મસાલી હે તો શું હતું મસાલી મારો વાક મેં મસાલિયાનો વાક હે કે મસાલિયાનો વાક હે આ માં હે જે મસાલિયાનો વાક છે બધું મિક્સ કરી નાખ્યું હવે ને બધું વેસ્ટ ગયું ને એટલે કેટલો મસાલો વેસ્ટ ગયો આખો મસાલો ભર્યો તો હા હા અમારી લેવન પેલું બધું હા આ કાં હે એ તો આમાં નાખવા था વસ્તુ નાખવી નાખવા થાય હાથીથી ન નાખવા તો ભર્યો હરખો મૂકતા હજી ને પીણા મને રોતી ખબર કે આવું મસાલી હવે આ ઢોકરા માગે કા મૂકા બહુ એટલો મીઠો નાખી દે રોટ નાખી દે મોરા થાય વાહ વાહ બસ મને નહોતી ખબર ને ઢોકળી ના મળ્યું ફકડી મીઠું તે ફકડી તો લે લે હા દાવ દે કે બાપા ના ના કરી લે લે હું કે લોટ સારેલા ને બસ ઈ લેલા કે જો માં લોટ કેટલો સારો ને આ બાજરાનો જ લોટ હોય ને મારા બાજરાનો જોઈએ ની કઈના હોય ને હા મને તો આવડતા નહીં તમે ઈ સમજો જો બજે સારું માં બસ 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 રેડી ને હા તો એવું આ મૂકે દે ને હું ચટણી લે લે પછી લોટ બાંધી પછી વારે પાણી થોડું નાખજો હા બહુ ઢીલા ન કરે ને હા એકદમ ના કડક કરે ચાટણી હળાઈ ચટણી તીખું જાય ભજીયા એટલે નાખી દીધું તો કઢી ઉઠમાં વાર રાખ્યો તો એ વારે ન રાખતી રેડી એટલી ચટણી નાખી હા નાખી હા મોરત કાચી બાવડી મને મોરા તો મળ્યો હા વાહ ને રેડી એવું લોટ બાંધવાનો છે લોટ બાંધલા પછી મુઠિયા વારે ને સાણે મૂકતી હજી એકદમ ના કઠોર લોટ બંધાય ને એકદમ ના કઠોર મુઠિયા વારે આ જો તો મસાલી હા કેવું બરે હું ખોઈ 500 રૂપિયાની વસ્તુ હતી ખાસી વાત છે એવું મને હે હા એવું છે ને મારા ઢોકળા કરે હા ને પછી વારવાના હે એ વારે તો નહીં લીધી છે હા વાર દે હા કિચકા કેટલું ઢોરે નાખ્યું મેં કઈ મને વાર મજા આવી થોડવાડી તે મમ્મી ઢોર્યું એ છે ને આગળ ઢોકરા વારે ઓને પણ કોઈ દી નો કિસ કે પેલી ગમે એ ઢોરાનું હોય કદાચ 5 કિલો ઘી ઢોરાનું હોય તે અનિલ કઈ ન બોલે બોલાવે મારે એ છે ને મારા આગળ આ લોટ બંધાઈ જાય ને લોટ આમાં છે ને ઢોકરા મૂકતું જાવું પછી ટોપડીમાં પાણી લેવું પાણી ભરવું તો કે તમને કરેલી જ છે ને તમે જોઈ આલ પણ હે આ તાજ હું આ બોખીરે કરા ને તો કાલો તમને બધા દેખાડા કે અમે લોઢાનો નાસ્તો ઢોકળા કરીએ લોઢાનો નાસ્તા ઢોકળા કરીએ લોઢાનો નાસ્તો
રૂંઢાના નાસ્તામાં ઢોકળા કરીએ ને બપોરે હું તો દાળ ભાત ને એવું હતું લોટલીન મસાલી રૂપારું ઢોર્યું પછી વારું હા રૂપારું જ કહેવાય ઢોરાઈ ગયા પછી રૂપારું જ કેવું પડે ગમદાર હોય તો પછી આને બફાઈ જાય ને પછી વઘારી અડધું જાજુ તો ન્યા હજી નીચે પડ્યું જો તો એ આગળ વારે જવા દેવાનું એવું થોડું ભરાય જવા દેવાનું પછી કાકરિયું હોય ને કોક તો પતરી થાય એટલે એ ન કરાય સમજાણું સાચી વાત છે એ આગળ હે ને ઢોકળા વારે હા પછી બાફા મૂકે દા પછી મારે ઘેર જાવું જાઉં તો અમે હવે આવ્યા કાંઈ ભાઈ 12-1 વાગે 12-1 વાગે હા 12 વિડિયો ને બધું અપલોડ કરે ને આવ્યા હા કામ કરે હા નિરાયતે આવ્યા હા ઝાટકે ને હા પૈમાયો કઈ હે જ નહીં લીધા જેવું પૈસા ખાલી હે ને કામ હે ખબર હે જીરું હે ને એ કે જાયું ને મસાલા બધે કાઢ નાખા ઝાટકે ને જીરું હે થોડુંક રે ને તો રાખા ન કઈ કે જવા નહીં ન કરી હાવ તો પછી આખું મસાલ્યું તો ને તો પછી જીરું તો રાખવું પડે ને કોણ આવ્યું ક્યાં દેખાડ એ આ તો જીરું તો રેગું હે રાયું જીરું રહી જાય ઝાટકતા નાખી તો કાઢી લેલા તો ને લા મૂકી દેતા હું તો ઢોકરા વાળા હવે આવીને મોટો વાટમાં નહીં છોડે ની સોડે ઝીણકા વરાય ઉપારા લાંબા કેવો કિલો કીધો કડક હે ઢીલો નથી લોટ નકે એક લોટ સાડો મમ્મી કરોલ હે ઢોકરા આવતા પછી યાર તમે બધે આઈ કરો મને મી કહી રહ્યા આલે થોડુંક સાટવા એટલે જરૂર માં કઠોર હે સડે નહીં કઠોર હે અને જોઈએ હવે મસ્તી ને ખાઈ તે સાટવો આ બધે ભૂખને એક જાક સાટો દે એક તો કરે દે હું કાઈ લોટ કરી દીધું કાઈ મને ખબર પડી જાય એ મને ન કરી ખબર શું કરો બો ના હા એ ફૂલ કહો ને તો મન થાય તો બસ રાખી દે ડબરો તો સઈટ ઓલે એક દિન કામમાં કેવાય છે ને આખો ડબરો લઈને બેઠી હતી લોટલા ઉતાર એટલે ડબરા લોટમાં લોટ ઉતો એટલે ડબરા લોટ ઉતો ડબરામાં એટલા લોટલા કરી નાખ્યા કાઈ એટલે ઈ હું કી કોતો ને તો ઉતા એટલે ગળ્યા જ રાખ્યા તાવડી તૂટી કીધું કે રોટલા ગટતી કે મી ગણ નહીં કોઈ માયનો હાથ આવ યાર ડાવરી ખેતરમાંથી કીધા હતા ઈનો હાથમાં ક્યાં આયલો હે પણ એટલા ગળવામાં એટલી બુદ્ધિ હદ કેવાય કમાઈને ઓછું કામ કરતી હોય ને હા એટલે કે મારા જીવ હોય ઈ તારું કહેવાનું ઈ છે ને સમજાણું જો નટ મોરા હોય અમુક એટલે મારા જીવ છે ઈ તું કહેતી હતી ભાઈ મસાલિયો તારો એને ધોઈ એમાં હા ઈ મીને જ ધોઈ અડધો હાથ તારો એવું તો એમાં તો એ કામ કરતી હતી તું આ એ કરતી હતી હું તો ઊભી હતી નાખતી હતી કીધું ઈ હાસી વાત હાલ ભાઈ ઢોરાઈ ઘરે ગયું નાખતી હતી મેથી હા એ મેથી નાખતી હતી ને હું મસાલિયામાં ધાણા ને જીરું નાખતી હતી કે ઝટઝટ નખાઈ જાય તો હાવ ઝટઝટ નખાઈ ગયું ખાઈ એની પાસે પ્લેટ વાર લાગે પણ ઉપર નિરાતી કરાય શાંતિથી કરાય હેડે ઢોકરા ફાઈનલ થઈ ગયા પાણી મૂકી દીધું ટોપિયામાં સીવું મારા જેવડું હા આને માથે મૂકી દેવાના આપણે આમાં આજે કામ પ્રોસેસ છે પેલા ઓજમાં ઓલા થઈ જાય ઓજમાં સડે જાય ને પછી હે ને તેલ મૂકે વઘાર નાખે ડાયું જીર નાખે હા કેગા ઢોકરા હા હેલા હોય આ તો કોઈ પાસે ઢોકરીયું નહીં તો ઈઝી અમાર પાસે જ ને ટૂંકમાં અમાર માન્ય ને ઢોકરીયું કઈ હા તો અમે અહીં જ કરીએ અમને ઢોકરી એમ કરતા ન આવડે મેડી ન આવડે કોઈ દી કર્યા ન હોય એટલે કરીએ ને કરો પાણીમાં ઓલું મુકાય પાણીમાં મુકાય સાર મુકાય નીમાં પણ કુંડલું વારે ને પછી ઈને માથે સાર માથે ઢોકરા મુકાય એટલે ઈમાં પાકે ને ઈમાં ખાવાનું ઓર મજા દિશામાં ના ઢોકરાઈ થાય દશામાં ના ઈ થાય ને આ ઈ થાય પણ એવા તો સાયણી હોય નકર સાયણી ન હોય તો ખાલી સાર નું કુંડલું વારી દે ને પાણીમાં હરકું પાણીમાં અસલ કુંડલું વારે ને એમાં તારી ખબર ઘઉંના લોટ દશામાં દોરો હા દોરો એટલે ઈ મણી બહુ ભાવે દશામાં દોરાના જે ઢોકરા હોય ને ગોર ઘી વાળા ઓલા ઈ મણી અતિશય ભાવે કોઈ તાર હાવ એની નીંદોળી જેવું ગોળ કરે ને એના માથે મૂકે દેવાય જો કે દીકરીઓ ની કહેતા દશામાં દોરો હોય ને અંદર ન રહે પણ હું તો અંદર જ રહેતી ડૂબવા ન દેવાય હા ડૂબવા ન દેવાય કુંડલું ઊંચું રહેવું જોઈએ કુંડલું એટલે કે પાણીને ઊંચું રહેવું જોઈએ સમજાણું પાણી હોય ને તો ઢોકરા તો થાય મને કીધું ને બધી રીતે કરી દે હાલો તો બહાર ભાગ્ય ગરમી થાય કાવ કરે વાંચતી ને પણ વાંચતા નથી આવડતો મને કે લેસન કરો કા ઓય લેસન તા કરવાની જમાના હોય આ અનિલ કે લેસન કરો બાપા લેસન કરવાની જમાના હોય લેસન કામ કરે કેટલા તો મેરો ની હોય પછી તો રામ જાણે
અનિલ કેના નંબર ગોતવા બાપા તમારે જેઠાભાઈ નામ જેઠાભાઈ બારવાળા કાલા ડાક અમારા બારોટ બાપુ હોય બારોટ બાપુ અનિલ ગોઈત હા મને આમાં મગજ ઓછો પૈકે છોકરા કાસાઈ મજા આવે માં ખાવાની હે વગેરે વગર કાસાઈ છોકરા મજા ખાવાની મજા આવે ઉના ભાવે રાઈ ગયું નાખી દઉં પછી ડાયરેક્ટ એમાં નાખી જ દેવાનું ફેરવે ઉતારવાના કોળકોળિયા કરજે હાવ સિમ્પલ હોય એમાં કઈ હોય ને તેલ મૂકે રાઈ જીરું વઘાર નાખે છોકરા એમ નાખી દે ઘરે ફેરવે ને કાઢી લે બહુ ફેરવાય ન કહે ને બરી જાય એટલે હા હા અને એનું 2 ઢોકળા ખાઈ ગઈ તાતું આવ્યું હે ચા પીએ ગઈ હું રીલ એડિટ કરતો હતો થોડી બાકી હતી આ તીખું લાગે જોગે ને એટલી જોગે બહુ મામા નથી ખાવાનું ઉના ચાલે પીનો નહીં કરે ગો હેમી આ ગાવ હે મેરું મેરું નો ખાય અટાણી હાંજી આ તો આપણે નાસ્તા હાટું કર્યા હાંજી કેમ આવે હવારી કેમ આવે એટલે હા હાલો તો આમ ઢોકળા ખાઈ લ્યો પછી મારે કામ કરવાના હા